નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે, ધોરણ 3, 4 અને 5ની અંદર ફેબ્રુઆરી માસ પ્રમાણેનું પ્રસારણની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત અલગ અલગ પ્રસારણ છે એ દૂરદર્શન ડીડી ગિરનાર પર થતું હોય છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 25 ફેબ્રુઆરી 2021 એટલે કે 25/2/2021 ગુરુવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં પુનરાવર્તન એકમ 6 આવશે, ધોરણ 4ની અંદર અંગ્રેજીમાં 3 આવશે માય ફેમિલી એનો પાઠ 2 આવશે, ધોરણ 5ની અંદર અંગ્રેજીમાં આવશે 5મું હેલ્પિંગ હેન્ડ્સ એનો પાઠ 5મો આવશે। તો આ રીતે અલગ અલગ ધોરણ 3, 4 અને 5ની અંદર પ્રસારણ છે ગુરુવારના રોજ થવાનું છે। ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 6નો પ્રસારણનો સમય છે 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે અને ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે ફેબ્રુઆરી માસ પ્રમાણે અલગ અલગ ધોરણ 6, 7 અને 8નું પ્રસારણ છે એ થતું હોય છે। જેમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 25 ફેબ્રુઆરી 2021 25/2/2021ના ગુરુવારના રોજ ધોરણ 6ની અંદર ઇંગ્લિશમાં યુનિટ 3 એમનો પાઠ 2 આવશે, ધોરણ 7ની અંદર ઇંગ્લિશમાં યુનિટ 3 એમનો પાઠ 2 આવશે અને ધોરણ 8ની અંદર ઇંગ્લિશમાં યુનિટ 3 એનો પાઠ 1 આવશે। આ રીતે ધોરણ 6, 7, 8ની અંદર ઇંગ્લિશ વિષયનું પ્રસારણ છે એ થવાનું છે। ત્યાર પછી ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે જેમાં ધોરણ 9, 10નો દૂરદર્શન ડીડી ગિરનાર પર પ્રસારણનો ફેબ્રુઆરી માસ પ્રમાણેનો પ્રસારણનો સમય છે 12 થી 1નો છે। અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે અને ફેબ્રુઆરી માસ પ્રમાણે ધોરણ 11, 12નો જે પ્રસારણનો સમય છે 3 થી 4 વાગ્યાનો છે। તો આ રીતે અલગ અલગ દૂરદર્શન ડીડી ગિરનાર પર પ્રસારણ થતું હોય છે। તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 25 ફેબ્રુઆરી 2021 એટલે 25/2/2021ને ગુરુવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં આવશે નૈસર્ગિક સ્ત્રોતોનું ટકાઉ પ્રબંધન એટલે કે વ્યવસ્થાપન, જે પ્રકરણ 16મું છે એમનો ભાગ 2 છે પ્રસારિત થશે અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાનમાં આવશે જૈવિક અણુઓ, જે પ્રકરણ 14મું છે એમનો ભાગ 3 પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કઈ રીતે અલગ અલગ પ્રસારણ છે ધોરણ પ્રમાણે જુદા જુદા વિષયનું થવાનું છે ગુરુવારના રોજ। તો વિડીયો ગમ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો તમારા મિત્રોને। સાથે નવા વિદ્યાર્થીઓ જે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાતા જાય છે એની નોટિફિકેશન દ્વારા તમને માહિતી મળતી રહેશે। તો અલગ અલગ વિડીયોઝ છે એ ચેનલમાં બીજા પણ ઘણા બધા મૂકાઈ ગયા છે જે તમને આવનારી પરીક્ષા માટે બરાબર અલગ અલગ જે પરીક્ષાઓ આવે છે એ દરેક પરીક્ષા માટે તમને ઉપયોગી થાય એવા પ્રશ્ન જવાબ મોસ્ટ આઈએમપી સ્વાધ્યાયના પણ છે, સાથે સ્વાધ્યાય પોથીના પણ પ્રશ્ન જવાબ છે। તો એ જોવા હોય તો ઉપર તમે પ્લેલિસ્ટમાં જશો, ત્યાં તમને નીચે સ્વાધ્યાય પોથીનું પ્લેલિસ્ટ જોવા મળશે, અલગ અલગ ધોરણ પ્રમાણેના સ્વાધ્યાયના પણ પ્રશ્નો જોવા મળશે અને અલગ અલગ આવા દરેક તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા વિષયના પ્લેલિસ્ટ પણ છે, એમાંથી તમે અલગ અલગ વિડીયોઝ જોજો બરાબર। ઘણા લોકોને ખ્યાલ નથી પ્લેલિસ્ટ ક્યાં છે, તો એ ઉપર તમે ચેનલમાં જાઓ ને, ચેનલની અંદર જ વિડીયોઝ હોય, વિડીયોઝની બાજુની અંદર પ્લેલિસ્ટનું બટન છે એના ઉપર જવાનું એટલે નીચે તમને બધાય પ્લેલિસ્ટ જોવા મળે। તો એ તમે ન જોયેલા હોય તો જોઈ લેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।